हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज आपणे एक नवा विडियो साथे हाजर थया छे। आज आपणे छोले भटूरे बनावीशुं, पंजाबी छोले भटूरे बनावीशुं। अने एना माटे आपणे पहेला भटूरेनो लोट बांधी दઈએ મેંદાનો। एना हूँ तमने इन्ग्रीडियंट्स बतावी दઉં, પછી આપણે छोले बनावीए। હું એ તમને એના ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં। જો આ મેં 500 ગ્રામ મેંદો લીધો છે, આમાં 3 ચમચી દહીં લીધું છે, અડધી ચમચી સોડા લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું છે અને તેલ છે અને આ પાણી છે લોટ બાંધવા માટે। હવે આપણે એમાં મસાલા કરી લઈએ। જો આમાં અડધી ચમચી હું મીઠું ઉમેરું છું, ત્યાર પછી અડધી ચમચી સોડા ઉમેરવાનો છે। આમાં ખાંડ પણ ઉમેરી શકો, પણ ઓપ્શનલ છે, તમારે ઉમેરવી હોય તો ઉમેરવાની, નહીં ઉમેરો તો બી વાંધો નહીં। અને આ 3 ચમચી દહીં પણ ઉમેરી દઉં છું। હવે એમાં આપણે તેલ પણ ઉમેરી દઈએ। તેલ પણ પાછળથી પણ ઉમેરાય અને અત્યારે ઉમેરવું હોય તો પણ ઉમેરાય। આપણે 2 ચમચી તેલ મૂક્યું છે। હવે આપણે બધું મિક્સ કરી લઈએ। જો આપણું બધું મિક્સ થઈ ગયું છે, હવે આપણે પાણીથી કણક બાંધી દઈશું એને આપણે રોટલી જેવી જ બાંધવાની છે। રોટલીથી થોડી કઠણ હશે તો બી ચાલશે, આપણે અટામણ નહીં લેવાનું। અટામણ લીધા વગર ભટૂરે વણવાના છે આપણે, નહીં તો અટામણ લઈને વણીએ ને તો તેલ આપણું બહુ કાળું પડી જાય છે પછી, એટલે આપણે રોટલી કરતાં થોડી કઠણ બાંધીશું। જો હવે આપણે આ તેલ મૂકી અને લોટને મઠોડી લઈએ। જો અમે આ રીતે લોટ બાંધ્યો છે, પૂરી કરતાં થોડો કઠણ રાખ્યો છે, એટલે આપણે આને મઠોડી લઈએ તેલથી। પછી એને આપણે રેસ્ટ આપીશું કલાક સુધી। આમ તો 2-3 કલાકમાં રેસ્ટ આપે છે, પણ આપણે અત્યારે 1 કલાક જ રેસ્ટ આપીશું। જો આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે, હવે આપણે એને રેસ્ટ આપીશું। ઢાંકી દઈએ લોટ આપણે, હવે એને રેસ્ટ આપીશું કલાક। જો આપણા છોલે બફાઈ ગયા છે, મેં અત્યારે એને 4 થી 5 કલાક ગરમ પાણીમાં મેં પલાળી દીધા હતા અને ત્યાર પછી મેં એને મીઠું નાખીને બાફી દીધા છે। લગભગ 7 થી 8 વિસલ મેં એને વગાડી છે। હવે આને આપણે મેં લગભગ 150 ગ્રામ જેટલા મેં છોલે ચણા લીધા હતા અને એને ગરમ પાણીમાં પલાળી દીધા હતા, એટલે ફૂલીને ડબલ થઈ જાય છે। ત્યાર પછી એને મીઠું નાખીને બાફી દીધા છે। હવે આપણે પેનમાં મેં હમણાં 2 ચમચી ઘી મૂક્યું છે। હવે બીજું તેલ ઉમેરીશું આપણે। પંજાબી છોલેમાં થોડું તેલ બહાર પડતું હશે ને તો સારું લાગશે। મેં અત્યારે 3 ચમચા તેલ મૂક્યું છે। હવે આપણે એને વઘાર કરીશું। જો એના બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તમને બતાવી દઉં। 2 નંગ ડુંગળી મેં છીણી છે, 2 નંગ ટામેટા છીણ્યા છે, સ્વાદ પ્રમાણે મીઠું છે, ઓલરેડી બાફતી વખતે નાખ્યું છે એટલે મીઠું ખૂબ ઓછું જરૂર પડશે। પછી 2 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ છે, અડધી ચમચી ગરમ મસાલો છે, પછી આમાં 3-4 ટુકડા તજના છે, 1 એલચો છે, 4 લવિંગ છે અને 4 મરી છે, અને આ 1 ચમચી પંજાબી મસાલો છે, છોલે મસાલો છે, અને આ હિંગ છે અને આ રૂટિંગ મસાલા છે। આટલું આપણે જરૂર પડશે। હવે આપણે એમાં 2 નંગ મરચાં ઉમેરીશું। જો હવે ચમચાથી એને 2-3 વાર દબાવી દેવાના, એટલે ચણા આ રીતે થઈ જશે। આમ 2-3 વાર દબાવી દેવાના, એટલે આનાથી આપણી ગ્રેવી જાડી સરસ થશે। જો હવે એમાં આપણે ડુંગળી ઉમેરી દઈશું। ડુંગળી આપણે 2 નંગ લીધી છે અને ટામેટા પણ 2 નંગ લીધા છે। ઘણા એવું કરે
કરે છે કે ડુંગળીને ઝીણી ઝીણી સમારીને પછી એ લોકો ચેડવવા મૂકે છે. અને ટામેટાં પણ જ્યારે મેં ગ્રેવી કરી છે તો ડુંગળીની ગ્રેવી કરી છે મેં, એટલે આપણે ગ્રેવી કરીએ ને તો એનો રસો પણ સરસ થશે અને ચડી પણ જલ્દી જશે. એટલે અત્યારે આપણે ડુંગળી ગુલાબી થાય ત્યાં સુધી એને ચડવા દેવાની છે. ત્યાર પછી એમાં આપણે ટામેટાં ઉમેરીશું. જો હવે એમાં આપણે લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, જેથી લસણ મરચું પણ ડુંગળીની સાથે ચડી જાય. અને 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ છે 1 ચમચી મેં ઉમેરી છે, એ પણ અત્યારે ઉમેરી દઈએ તો એ પણ ચડી જશે અત્યારે. ત્યાર પછી આપણે ટામેટાં ઉમેરીશું. જો હવે આપણે આ ખરા મસાલા પણ એમાં ઉમેરી દઈએ, તજ, લવિંગ, એલચો અને મરી, એટલે એની સુગંધ પણ સરસ આવશે. જો હવે એમાં આપણે ટામેટાં ઉમેરી દઈએ. હવે ટામેટાં આપણે 5 મિનિટ માટે એને ચડવા દઈશું, જેથી ડુંગળીની કચાશ અને ટામેટાં પણ સરસ ચડી જશે બંને. એટલે 5 મિનિટ હમણાં આપણે એને થવા દઈએ. જો આપણી ગ્રેવી ચડી ગઈ છે અને તેલ ને ઘી પણ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે મસાલા કરી લઈએ. જો એમાં હવે નાની જ 1 ચમચી હિંગ ઉમેરીએ છીએ. ત્યાર પછી આ અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીએ છીએ. 1 ચમચી છોલે મસાલો ઉમેરીએ છીએ. એક ચમચી હળદર ઉમેરીએ છીએ. 3 ચમચી ધાણા પાવડર ઉમેરીએ છીએ. અને 1 ચમચી લાલ મરચું ઉમેરીએ છીએ. 1 ને ઉપર અડધી ઉમેરી દઈએ છીએ આપણે. તીખું નથી મારું મરચું એટલે વાંધો નહીં, કલર પણ સરસ આવશે એનાથી. અને આપણે 2 મિનિટ માટે શેકી લઈએ. અને એમાં હું 2-3 ચમચી પાણી ઉમેરું છું, કેમ કે મસાલા આપણા બળી નહીં જાય એના માટે. 2-3 ચમચી પાણી ઉમેરું છું, જેથી આપણા મસાલા મિક્સ થઈ જાય અને બળી નહીં જાય. જો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. જો હવે આપણે એમાં છોલે ઉમેરી દઈએ. હવે અડધી વાટકી એમાં આપણે પાણી ઉમેરીએ છીએ. હજુ થોડું પાણી આપણે ઉમેરવું પડશે. હજુ 1 વાટકી પાણી ઉમેરીએ છીએ આપણે, એટલે ઉકળતા બરાબર થઈ જશે. જો 1 વાટકી આપણે પાણી ઉમેરી દઈએ છીએ. રસાવાળા હશે ને તો સરસ લાગશે. આમ આનાથી થોડું ઠીક પણ બનાવાય, પણ રસાવાળું હશે ને તો ખૂબ સરસ લાગશે. તમે રાઈસ સાથે પણ ખાઈ શકશો, ભટુરે સાથે તો સરસ જ લાગે છે, પણ રસો હશે તો તમે રાઈસ જોડે પણ ખાઈ શકો. હવે એમાં આપણે ઓલરેડી મીઠું ચણામાં થોડું નાખ્યું છે. હવે થોડુંક જ નાખવાનું છે આપણે ગ્રેવીના ભાગનું અને થોડું ચણાના ભાગનું. એટલે હમણાં અત્યારે હું નાની 1 ચમચી મીઠું ઉમેરું છું. જો હવે 5 મિનિટ આપણે એને ઉકળવા દઈશું. મસાલા થઈ ગયા છે. હવે ફક્ત આપણે એને ઉકાળવા માટે 5 મિનિટ ઉકળવા દઈએ. જો એમાં આપણે અડધી ચમચી લીંબુનો રસ ઉમેરીએ છીએ અને ધાણા ઉમેરી દઈએ. જો આપણા છોલે તૈયાર થઈ ગયા છે. સુગંધ પણ ખૂબ સરસ આવે છે.
હવે એને આપણે ગેસ બંધ કરી દઈએ અને હવે થોડી વાર રહીને આપણે ભટુરે બનાવીએ, કેમ કે હજુ આપણો ટાઈમ રેસ્ટનો પૂરો થયો નથી, એટલે થોડી વાર રહીને આપણે ભટુરે બનાવીએ છીએ. જો હવે આપણો લોટને રેસ્ટ મળી ગયો છે અને સરસ થઈ ગયો છે લોટ બી ફૂલીને. આપણે સહેજ એને મઠોડી લઈએ અને પછી ભટુરે વણી લઈએ. હવે આપણે 2-4 ગુલ્લા બનાવ્યા છે, હવે આપણે એને વણવાની શરૂઆત કરીએ. તમે ગોળ પણ વણી શકો, આમ લાંબુ સ્ક્વેરમાં પણ વણી શકો, તમને જેવી રીત ગમે એ રીતે તમે વણી શકો. ભટુરે એમ લાંબા પણ વણાય અને આવી રીતે ગોળ પણ થાય છે. હવે આપણે તેલ ગરમ થાય એટલે આપણે અંદર ઉમેરીશું. હજુ તેલ ગરમ નથી થયું. જો હવે આપણે બીજો પણ ભટુરે મૂકી દીધો છે અને ફૂલીને સરસ થઈ ગયું છે. જો બંને બાજુ ગુલાબી સરસ થઈ ગયો છે. હવે આપણે એને કાઢી લઈએ. જો હવે આપણા ભટુરે તૈયાર થઈ ગયા છે. હવે આપણે છોલે સર્વ કરીશું. જો આપણા છોલે ભટુરે તૈયાર થઈ ગયા છે. તો અને આપણે ડુંગળી છે, અથાણું છે, મરચાં છે એની સાથે સર્વ કર્યું છે. તમે પણ ઘરે એ રીતે જરૂરથી બનાવજો અને કેવું લાગ્યું તે પણ અમને કમેન્ટ બોક્સમાં લખી જણાવજો. લાઈક પણ કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો અને ઘરે જરૂરથી બનાવજો. પંજાબી છોલે ભટુરે બહુ સરસ બને છે અને બહુ સરસ લાગે પણ છે. બાય મિત્રો, હવે ફરી નવા વિડીયોમાં મળીશું આપણે. જય શ્રી કૃષ્ણ.